હર હર મહાદેવ. વેલકમ ટુ પોડકાસ્ટ વિથ શિવ. આજે આપણા પોડકાસ્ટનો પહેલો એપિસોડ છે અને પવિત્ર શ્રાવણ માસના પહેલા સોમવારે અમે આ પોડકાસ્ટ લોન્ચ કરવા જઈ રહ્યા છે. આ પોડકાસ્ટની થીમ એવી છે કે અમે ઇન્ફોર્મેશન પ્રોવાઈડ કરવા જઈ રહ્યા છે. બધા જુદા જુદા ફિલ્ડના જુદા જુદા માણસોને અહીંયા અમે ઇન્વાઇટ કરી અને એમની જોડેથી જેટલી માહિતી અમે તમને આપી શકીએ, જેટલી ઇન્ફોર્મેશન આપી શકીએ એટલી અમે આપવા જઈ રહ્યા છે. આ પોડકાસ્ટની થીમ જ ઇન્ફોર્મેશન છે અને વી સ્ટ્રોંગલી બિલીવ ઇન ધેટ કે હ્યુમન આર ધ ઓનલી સ્પીસીસ ધેટ કેન ટ્રાન્સફર નોલેજ બિટવીન જનરેશન. એટલે હ્યુમન એક એવું પ્રાણી છે, ઇન્સાન માણસ એક એવું પ્રાણી છે જે પોતાની નોલેજ છે તે પેઢીઓ દર પેઢીઓ ટ્રાન્સફર કરતું ગયું છે. એટલા માટે જ અત્યારે આપણે ટેકનોલોજીથી ઉપર છે, બીજા બધા વિચારોથી અલગ છે. લોકોની બુક વાંચીને આપણને અનુભવ મળે છે. આપણે જોઈએ તો પ્રાણી આ વસ્તુ નથી કરી શકતા, પણ માણસ આ વસ્તુ કરી શકે છે. તો આ જ થીમ સાથે અમે આ વિડીયો શૂટ કરવા જઈ રહ્યા. હલો, વેલકમ ટુ અવર શો પોડકાસ્ટ વિથ શિવ. આ જે આપણે ટૉપિક પર વાત કરવા જઈ રહ્યા છે એ ટૉપિક બહુ જ અંડર રેટેડ છે. લોકો એના વિશે બહુ જાણતા નથી અને એ ટૉપિક તમારી લાઈફમાં બધી બહુ રીતે કામ આવતો હોય છે. જ્યારે પણ તમે હોસ્પિટલમાં કોઈ નાની સર્જરી કરવા જાઓ કે મોટી સર્જરી કરવા જાઓ, એક કેરેક્ટર એવું હોય છે જે બિહાઇન્ડ ધ સ્ટેજ તમારી જોડે બધી બહુ રીતે ઇન્વોલ્વ હોય છે અને એના વિશે તમને વધારે જાણકારી હોતી નથી. તો આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે એનેસ્થેસિયોલોજિસ્ટની. એનેસ્થેસિયોલોજિસ્ટ એક એવું કેરેક્ટર છે જે સર્જન અને પેશન્ટના રિલેટિવ એમના કરતાં પણ ડ્યુરિંગ ઓપરેશન દરમિયાન એ વધારે કોન્શિયસ હોય છે અને વધારે ટેન્શનમાં હોય છે, પણ લોકો સમહાવ એમના વિશે વધારે જાણતા નથી. તો આજે આપણે ડૉક્ટર રાજન ચાંદપુરા સાહેબને મળીશું અને હી ઇઝ એન એનેસ્થેસિયોલોજિસ્ટ. એ છેલ્લા 18 વર્ષથી આ પ્રેક્ટિસમાં આ ફિલ્ડમાં છે. તો એમની જોડે વાત કરી અને આપણે આગળ એનેસ્થેસિયા શું છે, એના ટાઈપ કયા કયા છે, કેવા પેશન્ટ, ડાયાબિટીક પેશન્ટ છે કે હાઇપરટેન્સ બ્લડ પ્રેશરવાળા પેશન્ટ છે કે આલ્કોહોલિક પેશન્ટ છે, તો એનેસ્થેસિયાનો શું અસર થાય છે અને ઘણી બધી ચર્ચાઓ આપણે એમની જોડે કરીશું. તો વધારે ટાઈમ ના લેતા આપણે સીધા ડૉક્ટર રાજન સાહેબ જોડે વાત કરીએ. હલો સર. હાય, કેમ છો? બસ ફાઇન, એવરીથિંગ ઇઝ ગુડ. કેવું ચાલે, તબિયત પાણી ઓકે? ઓલ વેલ? ફાઇન. યસ સર. આપણે એકચ્યુઅલી હું બધા મારા દર્શકોને કહેવા માગું છું કે ડૉક્ટર રાજન ચાંદપુરા મારા મિત્ર પણ છે. હું પણ પેરામેડિકલ સ્ટાફ છું અને અમે કેટલા વખતથી સાથે કામ કરીએ છીએ અને જ્યારે પણ અમે મળીએ તે વખત આવી બધી અલૌકિક વાતો કરતા હોય છે જે મેડિકલી હોય છે, બીજી બધી ફિલ્ડની હોય છે. પણ એ બધી વાતો મને એવું લાગે છે કે હું જ્યારે કોઈની જોડે એ વાત શેર કરું છું, એમની પાસેથી જાણકારી લીધેલી, ત્યારે એ લોકોને એટલું બધું એમ કે વધારે લાગે છે કે આવી જાણકારી તો કશેથી મળતી નથી. તો એ જ એની પરથી, એ થીમ પરથી મને એવું થયું કે આવું કંઈ ચાલુ થાય ને આવો કોઈ પોડકાસ્ટ કરાય જેનાથી આવી નોલેજેબલ વસ્તુઓ અમે લોકોને શેર કરી શકીએ. તો સર, ખરેખર આ પોડકાસ્ટનો આઈડિયા તમારી તરફથી જ મને મળ્યો છે અને તમારો ફૂલ સપોર્ટ રહ્યો છે આની અંદર. તો થેન્ક યુ સો મચ એને માટે. મોસ્ટ વેલકમ. થેન્ક યુ ફોર એનેસ્થેસિયોલોજિસ્ટ અને આ વિષય વિશે વિચારવા માટે. આજે આશા રાખીએ આપણે સરસ વાતો કરીએ અને થોડું આપણા વ્યુઅર્સને નોલેજ મળે. થેન્ક્સ ફોર ઇન્ટ્રોડક્શન. એનેસ્થેસિયોલોજિસ્ટ જનરલી ઓપરેશનમાં કામ કરતા હોય છે અને એનેસ્થેસિયોલોજિસ્ટ પડદા પાછળના ખેલાડી કહેવાય. એમનું બહુ રોલ નહીં હોતું. બટ આજે હું તમને થોડુંક ઉપર છેલ્લું વેરી મિનિમમ એનેસ્થેસિયા વિશે નોલેજ આપીશ. યસ સર. સામાન્ય ભાષામાં ઇંગ્લિશમાં એનેસ્થેસિયા ડેફિનેશન એવું થાય કે રિવર્સિબલ લોસ ઓફ ઓલ સેન્સીસ. એટલે માણસને ઓપરેશન માટે બધી ચેતનાઓ બંધ કરવીને પાછી લાવે. આ એક મહત્વની વસ્તુ છે. તમે કોઈના માણસના માથામાં લાકડીમાં તો એ બેહોશ થઈ જાય પણ એ પાછો ના આવે. એ દેટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન એનેસ્થેસિયા, દેટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન ડૉક્ટર. સો અમારું કામ છે ઓપરેશન માટે બધી ચેતનાઓ બંધ કરવીને પાછી લાવી અને પેશન્ટની સલામતી. સામાન્ય અમે આ બધી વસ્તુઓ દવાનો ઉપયોગ કરીને જ કરતા હોઈએ છીએ. હવે લાઈન મેડિસિન અને ઇન્સ્ટ્રુમેન્ટ પર ક્વાઇટ ડિપેન્ડન્ટ છે અને જનરલી
અમુક લોકોને તો ખબર નહીં હોતી કે એનેસ્થેશિયન ડૉક્ટર હોય છે. એ લોકો તેઓ સમજે કે ઘણી વખત નર્સ એનેસ્થેશિયા આપે છે. એકચ્યુઅલી અમે આ પોડકાસ્ટ એને માટે જ કર્યો કે લોકોને આ વિશે નોલેજ જ નથી. એટલે જે લોકો જતા હોય છે, સર્જનનો રિવ્યૂ જોતા હોય છે કે સર્જન કેવું છે, લોકો પાસે ઓપિનિયન લેતા હોય છે, હોસ્પિટલ સ્ટાફ, હોસ્પિટલ રૂમ, આ બધી વસ્તુઓ લોકો જોતા હોય છે, પણ જોતા નથી હોતા કે ઓપરેશનની અંદર જે સૌથી કી રોલ છે જેનો એનેસ્થેસિયોલોજિસ્ટનો, તો એના પર કોઈને એ નથી હોતું એમ કે ફોકસ. નહીં, દેટ્સ વાય આપણે ભેગા થયા છે ને આ વિષય પર ચર્ચા કરીએ. ઇટ્સ ગુડ. એનેસ્થેસિયોલોજિસ્ટ પ્રોપર MBBS કરીને 3 વર્ષ જેટલો સમય એક જનરલ સર્જન બનતા લાગે એટલો જ સમય એક એનેસ્થેસિયોલોજિસ્ટ બનતા લાગે. એ 8.5 year ડેડિકેટેડ સ્ટડી છે. અને અમે સેમ કોલેજ સેમ ઇન્સ્ટિટ્યૂટમાંથી પાસ થઈએ. અમારું વર્કિંગ પેટર્ન પણ એમના જેવી છે. ઓકે, એટલે MBBS કર્યા પછી તમારે એની અંદર 3 years MD એનેસ્થેસિયા કોર્સ, એનેસ્થેસિયા કોર્સ આવે. તો સર, આ એનેસ્થેસિયા કેટલા પ્રકારના હોય છે? એટલે અમારા વ્યુઅર્સને બધા બહુને ખબર નથી હોતી એનેસ્થેસિયા વિશે, તો એ થોડું ડિટેલમાં સમજાવજો અમે. ઓકે, એનેસ્થેસિયા સામાન્ય 2 પ્રકારમાં ડિવાઈડ કરી શકાય. એક છે પૂરેપૂરા બેહોશ કરી દેવા, મદહોશ નહીં, બેહોશ. અને બીજું છે જરૂરિયાતવાળા પાર્ટ, એટલો અવયવ કે એ અંગને ખોટો કહીને કહો, એને અમે ભાષામાં રિજનલ એનેસ્થેસિયા, અને જે પૂરેપૂરા બેહોશ કહે એને જનરલ એનેસ્થેસિયા કહેવાય. ધીઝ આર ધ મેઇનલી 2 પાર્ટ. આ બેમાં બધું ડિવાઈડ થઈ જાય. ઓકે, અમારી લાઈફ સિમ્પલ છે. તો સર, સર્જરી દરમિયાન તમારો કેવો રોલ રહેતો હોય છે અને કેટલું ટેન્શન રહેતું હોય છે આની અંદર? જનરલી આજકાલ ઇન્સ્ટ્રુમેન્ટ દવાઓ સારી હોવાથી એક નિષ્ણાત સર્જનને ઓપરેશન દરમિયાન તો ટેન્શન ના હોય, બટ ઓપરેશન દરમિયાન એક અનકોન્શિયસ પેશન્ટની કેર રાખવી અને બધી વસ્તુ સાચવવી એ થોડુંક એ કામ છે. અને યુ હેવ ટુ લુક આફ્ટર પેશન્ટના એનેસ્થેશિયા અને પેશન્ટની સેફ્ટી. વી હેવ ટુ બેલેન્સ ઇન બિટવીન ટુ પેશન્ટ એનેસ્થેશિયા અને સેફ્ટી. આ બેનું વચ્ચે ધ્યાન રાખીને અમારે કામ કરવાનું હોતું હોય છે. તો આની અંદર અપડેટેડ રહેવું પડે સર? યસ, યુ હેવ ટુ બી અપડેટેડ. અને જનરલી આફ્ટર ઇન પ્રાઇવેટ પ્રેક્ટિસ અમે લોકો જર્નલ્સ વાંચતા હોઈએ છીએ અને કોન્ફરન્સીસ. ધીઝ આર 2. કોલેજ પાસ થાય પછી આ 2 મેઇન જરિયા હોય છે આપણે અપડેટેડ રહેવાના. ઓકે, અને જુદા જુદા નવા હવે તો ઇક્વિપમેન્ટ પણ આવવા માંડ્યા છે એની અંદર. થેન્ક્સ ટુ ધ ટેકનોલોજીસ છેલ્લા 20 થી 25 વર્ષમાં એનેસ્થેસિયા બહુ ઇવોલ્વ થયું છે. નવી દવાઓ આવી છે, નવી ઇન્સ્ટ્રુમેન્ટ આવ્યા છે જે અમને પેશન્ટના દરેક વસ્તુની ડિટેલમાં માહિતી આપે. એટલે દેર ઇઝ લોટ્સ ઓફ થિંગ આવે છે કે અવયવનું અમે મોનિટર કરી શકીએ, કે ક્રિયાનું બ્લડ પ્રેશર, પલ્સ, ઘણું બધું માપી શકીએ. થેન્ક્સ ટુ ટેકનોલોજી અમારી લાઈફ થોડી. પણ એ બધું સેટઅપ તમારા OTની અંદર જ હોય છે? એટલે OTમાં કેવી રીતે હોય છે? આજે અમે જ્યાં કામ કરીએ છીએ, થેન્ક્સ ટુ ધ સ્ટ્રેન્થ ઓફ ઇન્ડિયન ઇકોનોમી, આજે ઇન્ડિયાના અને આ વડોદરાના ઓપરેશન એટ પાર વિથ ઓલ સ્ટાન્ડર્ડ, USA સ્ટાન્ડર્ડ, વોટ એવર equipment there, we have it. અમે બધા સ્ટાન્ડર્ડ FDA એપ્રુવ ઇક્વિપમેન્ટ યુઝ કરીએ છીએ અને નાવડેઝ પેશન્ટની સેફ્ટી, સલામતી ઇઝ રીચ ટુ ધ હાઈએસ્ટ લેવલ. વી આર નોટ બિહાઇન્ડ એની કન્ટ્રી. કેટલું ટેન્શન રહેતું હોય જ્યારે તમે ડ્યુરિંગ એનેસ્થેસિયા, એટલે જ્યારે કોઈ પેશન્ટને તમે એકદમ સુવડાવી દીધું છે અને એકદમ બેહોશ કર્યું છે એમ કે, અને પછી પાછું રિકવર હો કરવાનું છે, જોડે જોડે સર્જન હો સર્જરી કરતા હોય, તો એ દરમિયાન કેટલું ટેન્શન રહેતું હોય છે કે એનેસ્થેટિકને? એનેસ્થેશિયાનું જનરલી એની જોડે કમ્પેર કરું છું. એનેસ્થેશિયા ઇઝ લાઇક અ ફ્લાઇટ. એમાં 3 ભાગો છે. દર્દીને બેહોશ કરવાના, દેટ ઇઝ કોલ્ડ ટેક ઓફ. દર્દીને બેહોશ રાખવાના, દેટ ઇઝ કોલ્ડ ક્રુઝિંગ, ઓટો પાયલોટ. અને ત્રીજું હોય લેન્ડિંગ, એટલે અમારી ભાષામાં એને એનેસ્થેસિયાથી બહાર કાઢવાનો. સો ધીઝ આર ધ એમાં સૌથી મહત્ત્વનો પાર્ટ ટેક ઓફ ને લેન્ડિંગ હોય છે, એ અમારે સાચવવાનું હોય. પણ એ દરમિયાન તમને ટેન્શન રહેતું હશે? ટેન્શન રહેતું હોય, બટ as I say, my life બહુ સિમ્પલ છે. સો વી એક્સપર્ટાઇઝ, વી મેક કમ્ફર્ટેબલ એન્ડ સેફેસ્ટ અને ડેવલપ કરી લઈએ વિચ વિલ ગીવ અસ નો સ્ટ્રેસ. પણ ડ્યુરિંગ સ્ટ્રેસ ઓલવેઝ ઇનએડિક્વેટ સેટઅપ અને ઇનએડિક્વેટ નોલેજથી આવે. ઇફ યુ હેવ ધીસ ટુ, તમારી પાસે પૂરતું જ્ઞાન છે અને પૂરતું સલામતીના સાધનો છે, ઇટ વિલ નોટ ગીવ યુ સ્ટ્રેસ, ગમે એટલું ડિફિકલ્ટ પેશન્ટ હોય. ઓકે, તો સર આપણે મોટા માણસને આપીએ છીએ, બચ્ચાઓને આપીએ છીએ, આ બધામાં કંઈ ફરક રહે ખરો એનેસ્થેશિયા? દરેક ઓપરેશન વાઇઝ, દરેક ઉંમરના વાઇઝ લોટ્સ ઓફ વેરી થાય છે. અને હવે તો એનેસ્થેશિયામાં સ્પેશિયાલિટી પાઈ છે કે કાર્ડિયાકના એનેસ્થેશિયા ઓપરેશન કરવાના એનેસ્થેટિસ અલગ, ટ્રાન્સપ્લાન્ટ એનેસ્થેટિસ અલગ, ઓબ્સ્ટેટિક અલગ, બાળકોના અલગ.
સો ઇટ્સ ટ્રુ, દરેક પેશન્ટ દરેક ઓપરેશન અલગ હોય છે, દરેકને એસેસ કરવાની રીતને અલગ હોય છે. અને અમુક જગ્યાએ તો વધારે ઇન્સ્ટ્રુમેન્ટ એટલે જેમ કે એમઆરઆઈની અંદર તમે જાઓ કે સિટી સ્કેનમાં જાઓ તે વખતે ઇનફ ઇક્વિપમેન્ટ નથી હોતા, તો તે વખતે કેવી રીતે તમે આપો? કારણ કે એમઆરઆઈમાં તો ઇનફ લઈ જ ના જવાય ને. દેર આર સમ લિમિટેશન આવતા હોય છે, ઘણી વખત બંધ આવતા હોય છે, બટ એઝ આઈ સે ઓવર પીરિયડ ઓફ ટાઈમ સારા એમઆરઆઈ કોમ્પિટેબલ ઇક્વિપમેન્ટને લીધે અમે અમારો એનેસ્થેશિયા આપવાનો સક્સેસ રેટ અને સલામતી ઘણી વધી ગઈ છે ડ્યુ ટુ ધ ટેકનોલોજી એન્ડ નાવ ઇટ્સ સેફ. હા, કેટલા વખતથી મને એક ક્વેશ્ચન હતો સર કે મેં મારું ટેટુ મેં કરાવ્યું છે, અમે ત્યાં ગયા હતા તે વખતે એક લેડીને એવું હતું કે ટેટુને લીધે પેઇન વધારે હતું ને એવું, તો એણે લોકલ એનેસ્થેસિયા આપી દીધું, ટેટુ આર્ટિસ્ટ છે, તો એ લોકો એ આપી શકે અને એ લોકો એલિજિબલ હોય ખરા? એ લોકો એનો કોઈ કોર્સ હોય છે? એકચ્યુઅલી દે આર નોટ ક્વોલિફાઈડ ઓર એલિજિબલ, બટ એ લોકો કામ ચલાવતા આપતા હોય છે અને એ લોકોનું કામ બહુ સીમિત હોય છે. એ લોકો ચામડીને ક્રીમ લગાવીને બેરી કરીને કરતા હોય છે. ઘણી વખત એની અસર પ્લસ માઇનસ આવે, વધારે ઓછી આવે તો દર્દીને થોડું પેઇન થતું હોય છે. ઓકે, બટ આઈ રિક્વેસ્ટ ઓલ ટેટુ આર્ટિસ્ટ, તમે કોઈપણ એનેસ્થેશિયન દવા આપતા પહેલાં દર્દીને કે તમારા કસ્ટમરને એક વસ્તુ પૂછી લેવાની કે તમને કોઈ દવાની એલર્જી છે? જો હા તો અટકી જાઓ, ઓકે, એક્સપર્ટની સલાહ લો, તૈયારી કરો, હા, પછી એ કરો. તો લોકલ એનેસ્થેસિયામાં હું કોમ્પ્લિકેશન આવી શકે સર? લોકલ એનેસ્થેશિયામાં અમે જે દવા આપીએ એ દવાથી પણ એલર્જીક રિએક્શન આવી શકે. ઓકે, કોઈ પણ દવાથી એલર્જીક આવી શકે. અને રિએક્શન આવે તો કેવું આવે સર? કેટલું ભયાનક આવે? રિએક્શન જનરલી બહુ નાનાથી લઈને બહુ ગંભીર આવે, બટ તમે મગજમાં ખ્યાલ હોય કે મારી દવાથી એલર્જીક રિએક્શન આવી શકે તો તમે રિએક્શન જલ્દી પકડી શકો અને એને અટકાવી શકો, અથવા તો એ તમારા કસ્ટમરને પ્રોપર ડૉક્ટર મેડિકલ કેર માટે તમે દોરી શકો. ઓકે, તો એ લોકલ એનેસ્થેસિયા રહેતું હોય તો કેટલા ટાઈમ સુધી રહે અને સામાન્ય- કેટલા ટાઈમ પછી વધારે રહે તો એ થોડું ડેન્જર છે, તમારે ડૉક્ટરને બતાવવું પડે, એવું કંઈ હોય? જનરલી મેડિસિનની અસર થોડામાં 19-20 દરેકમાં ફરક પડતો હોય છે, પણ સામાન્ય ટેટુ આર્ટિસ્ટ જે બધા યુઝ કરે છે 1 થી 3 કલાક રહેતો હોય છે, પછી જતું રહ્યો છે. કોઈને 3.5-4 કલાક રહે તો ચિંતા કરવાની જરૂર નથી, તમારે ખુશ થવાનું, તમને મોડો દુખાવો થશે. અને સર આ એક બીજું મારો એનેસ્થેસિયાથી લઈને બીજો સવાલ છે કે ટેટુ એમ સેફ કહેવાય ખરું? એકચ્યુઅલી મેં કરેલું તે વખતે મેં એવું હતું કે મારી ઇંકો મેં ચેક કરી કે ઇંક કેવી છે અને એનું સ્ટાન્ડર્ડ જોયા, મેં એની રિએક્શન જોયું કે સ્કિનની અંદર કેવું રિએક્શન આવે છે, તે બધામાં સેફ કીધું પછી જ મેં આ આગળ પ્રોસીડ કર્યું. તો પણ આ એવું ખરું તમને એનો નોલેજ ખરો કે આ સેફ કહેવાય કે ના કહેવાય? કેટલું કરાવવું જોઈએ, ના ટેટુ કરાવવું જોઈએ? સેફ કે અનસેફ નથી હોતો, સલામત કે સલામત કે અસલામત હોય છે, એને ડ્રાવ કરવાની રીત, મેથડ એ મહત્વની છે. ઓકે, જનરલી અમે એવું કહીએ છીએ કે જે વસ્તુ તમારા કસ્ટમરને કે અમે દર્દી કહીએ તમારા કસ્ટમરને ટચ કરવાની હોય બીજા કોઈને ટચ ના થવી જોઈએ, અને બીજા કોઈ ટચ કરેલી એને ત્યાં થઈ જોઈએ. યસ, યુ હેવ ટુ મેન સ્વચ્છતા, સ્ટરીલિટી રાખવી પડે, તો ઇટ્સ સેફ. એની નીડલને તમારે યુ ટુ ચેન્જ ચેન્જ, કરવી પડે. જે ટચ થાય એ પ્રોપર ક્લીન કરવાનું, સ્ટરીલાઇઝ કરવાનું, યુઝ ઇટ. ઓકે, ચાલો આપણે બીજા ટોપિક પર જતા રહીએ. હવે એનેસ્થેસિયાના ટોપિક પર જઈએ. તો સર અમને એવું બતાવો કે તમારી આ જે 18 વર્ષની જર્ની રહી તેની અંદર કોઈ એવો મેમોરેબલ એમ કે એક્સપિરિયન્સ તમને જે તમને એમ કે ખરેખર દિલથી ગમતો હોય, એવો કંઈ એમ કે જે એમ તમે એન્જોય કરતા હોય એ મુમેન્ટને, એવું કંઈ? 18 વર્ષની પ્રેક્ટિસમાં એક એક્સપિરિયન્સ એવો છે જે મેં પહેલી વખત જેટલો થ્રિલથી અનુભવ કરેલો હજુ પણ એટલો જ અનુભવ છું. અમે MBBSમાં ભણતા હતા, મારી પોસ્ટિંગ આવ્યો ગાયનેક વોર્ડમાં. ફર્સ્ટ ટાઈમ અમે કોઈ બેબીને બોર્ન થતા અને ક્રાય થતા દેખ્યો. એ વખતે પણ મારા રોવાટા ઊભા થઈ ગયેલા. એ જિંદગીનો યુનિક એક્સપિરિયન્સ છે, વર્ડમાં ના કહી શકાય. બટ આજની તારીખે અમે જે એનેસ્થેશિયા આપીએ સિઝેરિયન સેક્શન માટે અને બાળકનો જન્મ થાય, ઇટ્સ યુનિક મુમેન્ટ. હજુ પણ અમને એટલી જ ખુશી આપે છે. દેટ્સ ધ રિયલી ગુડ થિંગ. દેટ્સ અ યુનિક એક્સપિરિયન્સ. પણ એટલે એ જોવા જેવું છે કે લાઈફ બિગિન્સ, કેવી રીતે આખું એક બચ્ચું બહાર આવે છે ને એમ કે, એટલે ધ લાઈફ બિગિન્સ. સમ ઓફ હેવ સીન, ઘણા લોકો લાઈફ બંધ થતા કે અટકતા દેખી હશે, બટ હિયર લાઈફ બિગિન્સ. પણ એની અંદર પણ કેટલી વખત એવા કોમ્પ્લિકેશન થતા હોય છે ને કે જેની અંદર આપણને ડિસ્ટર્બિંગ થાય, તમે એમ ડિસ્ટર્બ થઈ જાવ આખો દિવસ. નહીં, ઇન અવર ફિલ્ડ કોમ્પ્લિકેશન, તકલીફ પાર્ટ ઓફ ઇટ, પણ અમે 8.5 એ જ બનીએ છીએ કે શું કોમ્પ્લિકેશન થઈ શકે, શું અમે પ્રિવેન્ટ કરીએ અને હાઉ કેન વી ટ્રીટ. 8 વર્ષની જર્નીમાં અમને એ જ શીખવામાં આવે છે કે કોમ્પ્લિકેશન અમારા મેડિકલ ટ્રીટમેન્ટનો ભાગ જ છે. વી હેવ ટુ ફેસ ઇટ, વી હેવ ટુ ટ્રીટ ઇટ.
તો સર એવું કહો કે કોઈ એવો ફની એક્સપિરિયન્સ તમારી જોડે થયો હોય આ ડ્યુરિંગ આની અંદર કે તમે એનેસ્થેસિયા આપતા હોય તે બિટવીન કે કંઈ સમજાવતા હોય તે રીતે, તો એવું કંઈ અમને કહો કે અમારા દર્શકો થોડું એન્જોય કરી શકે આ પોડકાસ્ટ. પ્રેક્ટિસમાં ઘણી વખત રિયલ લાઈફ કોમેડી થતી હોય છે. એક બે ઇન્સિડન્ટ જો શેર કરું છું. મને એક નાના બાળકનું MRI કરવા માટે બોલાયો. બાળક બીમાર હતું, એનું MRI કરવાનું હતું, બહુ જ રડતું હતું, મા બાપે દુઃખી હતા. તો બાળકને MRI કરવા માટે મને સુડાવવાનું હતું, તો મેં એને સુવાની દવા આપી. સુવાની દવાના 60 સેકન્ડમાં બાળક રડતું બંધ થઈ ગયું અને સૂઈ ગયું. મા બાપ એટલા ખુશ થઈ ગયા કે એની તકલીફ જતી રહી. અને સાહેબ, એના ફાધરે મને પૂછે, સાહેબ આ દવા મને લખ્યા પણ હું ઘરે આપીશ. મેં કીધું આ દવા ઘરે ના અપાય, એનેસ્થેસિયા ડૉક્ટર જ આપી શકે. દે આર સો રિલીવ્ડ કે બાળક રડતું બંધ થયું એટલે એના બાળકને રોગ પણ મટી ગયો અને બાળક ખુશ પણ થઈ ગયું. હોય છે પણ કેટલી વખત એવા બાળકો હોય છે કે તમને એવું મસ્તી કરે કે સ્પેશિયલી મધર તો બહુ જ કંટાળી જતી હોય છે આની અંદર. દેર આર સમ ડિફિકલ્ટ ચાઇલ્ડ, તોફાની છોકરા હોય, અને ઇટ ઇઝ ધ ચાઇલ્ડ નેચર, બાળકોનો નેચર છે હોય. બીજું એક ઇન્સિડન્ટ મને જે યાદ આવે છે, અમે જે MBBSમાં ભણતા હતા ત્યારે અમારા બધાનું પોલિયોમાં બૂથમાં ડ્રોપ્સ આપવા માટે ડ્યુટી આવે. સો આઈ વોઝ સેકન્ડ વખત ડ્યુટીમાં ગયેલો. એક બાળકને મેં ટીપા પીવડાયા, નાનો હતો 7-8 વર્ષનો, પીને જતો રહ્યો. 15 મિનિટ પછી એના ફાધર દોડતા આવ્યા ચિંતામાં, અરે સાહેબ અમને તમારી પાસેથી પણ પોલિયોના ટીપા પીધા, પેલા બાજુના બૂથમાંથી પણ પી આવ્યો, એને બહુ ભાઈ એટલે પી ગયો 2 વખત. હવે આઈ એમ મેડિકલ પર્સન નો કે 2 વખત ટીપા પીવાથી કોઈ તકલીફ, એકની જગ્યાએ 2 ટીપા પીવાથી કોઈ તકલીફ ના થાય, બટ હું એ ચિંતિત માણસને કેવી રીતના આશ્વાસન આપું. તો મેં હસતા કહી દીધું એને કે મેં કીધું ચિંતા ના કર, આ છોકરાઓને પણ પોલિયો નહીં થાય. પાર્ટી ખુશ થઈને જતો રહ્યો. That was the funniest part. એટલે તમારે અમુક રીતે સમજાવવું પડે ને. તમે જેટલી વાર એ કેમ કે લાગે ટેન્શન આવે, બચ્ચું આવી રીતે કરી આવ્યું ને આપણા નોલેજ ના હોય તો ડેફિનેટલી એ ટેન્શન આવે જ આપણાને. અને સર એવું હો થતું હશે ને કે જેને બહુ જ પેઇન હોય અને તમે અમુક દવા આપી દો પેઇન રિલીફની, એકદમ પેઇન ઓછું થઈ જાય તો એ ખુશ થઈ જતો હોય, તો એવા અમુક હશે ને એવા કિસ્સા. ઇટ્સ ટ્રુ. દુખાવો અને રોગ આ બે વસ્તુ છે જે દર્દીને અમારી પાસે આવે છે, અને આશા રાખીએ કે અમે આ બે વસ્તુ દૂર કરીએ. મારા ઘણા બધા પેશન્ટ છે, એસ્પેશિયલી જેમને સ્પાઇનનું બેકએકનું પેઇન હોય. એવું કહેવાય છે કે બેકએક ઇઝ વન ઓફ ધ બેસ્ટ વર્સ્ટ પેઇન. દર્દી વખતથી હેરાન થતો હોય. તો કોઈક વખત મારા એવા દર્દીઓનો ટ્રીટમેન્ટનો મને ભાગ ભજવામાં આવે છે. તું ધ મુમેન્ટ આઈ ગીવ દવા આપું, એના 1 થી 5 મિનિટમાં એ દુખાવો જતો રહે. જે દુખાવોથી માણસ 10 દિવસથી 2-3 વીકથી હેરાન થતો હોય, તો એ જે ખુશી થાય ને એ યુનિક છે. દર્દી તો ખુશ થાય એના સગાય કે સાહેબ મારા ફાધર 10 દિવસથી સૂઈ નતા શક્યા, તમે દવા આપી સૂઈ ગયા. દે વોઝ હેપીએસ્ટ કોમ્પ્લિમેન્ટ. અને એ લોકોને કેટલું રાહત મળે જો આટલા પેઇનની અંદર સૂઈ ના શકતા. સર, ડૉક્ટર અને પેશન્ટ વચ્ચે સીધો એક કનેક્શન એવું કંઈ અમને તમે કહો કે એ કનેક્શન કયું છે અમને? ડૉક્ટર અને પેશન્ટને એક જ વસ્તુ જોડે છે, એ છે ટ્રસ્ટ, ફેથ, વિશ્વાસ. એના સિવાય કશું કનેક્ટ નથી કરતો. ડૉક્ટર દર્દીને એવું લાગે કે આ ડૉક્ટર મને દુઃખ અને મારા ડિસીઝનો સારો કરશે તો જ એનો દાદો ચડે, તો જ એમને મળે. દેટ્સ ઓનલી ફેથ, વિશ્વાસ. ઓકે, તો અત્યારના ટાઈમની અંદર ટ્રસ્ટ વધ્યો છે કે ઘટ્યો છે તમારા પોઈન્ટ ઓફ વ્યૂ પ્રમાણે? મને એવું લાગે છે કે લોકોમાં થોડોક ડૉક્ટર પ્રત્યેનો વિશ્વાસ કે ટ્રસ્ટમાં થોડોક ઘટાડો થયો છે. એના માટે બંને બાજુના પરિબળો જવાબદાર છે. અને સૌથી મોટું કારણ એનું કોઈ? આમ તો ઘણા બધા કારણો છે, બટ મારી પ્રેક્ટિસમાં મેં થોડા કારણો જોયા છે. જેવું કે અમે ડૉક્ટર છે, અમારા દર્દીઓ ડૉક્ટર નથી હોતા. એ લોકોમાં એમના રોગ વિશે અજ્ઞાનતા હોય છે, ઇગ્નોરન્સ, અને જે વ્યાજબી છે. એ લોકો કંઈ 8 વર્ષ ભણી નથી આવ્યા. સેકન્ડ થિંગ, આજકાલ રોગો જટિલો છે. કોમ્પ્લેક્સિટી ઓફ ડિસીઝ, રોગની જટિલતા. CT કરાવો, MRI કરાવો, આ કરાવો, તે કરાવો, પેશન્ટ થોડું મૂંઝાય. સેકન્ડ થિંગ, કોમ્પ્લેક્સિટી ઓફ ટ્રીટમેન્ટ, સારવારની પણ જટિલતા વધી રહી છે. ઓપરેશનથી કરાય, આનથી કરાય. કોસ્ટ, ચાર્જિસ, જે સારવારના ચાર્જિસ હોય છે તે પણ વધારે હોય છે. અને આ બધાની સાથે આપણે એક વસ્તુ ભૂલી જઈએ છીએ કે જે દર્દી એના સગા છે એ લોકો ઓલરેડી દુઃખ કે રોગથી પીડાય છે. દુઃખ અને રોગમાં માણસનો લોજિક કે ચોક્કસ નિર્ણય લેવાનો ક્ષમતા ઘટી જતી હોય છે. તો આવા કેસીસમાં
ઓકે Trust ઓલરેડી જ્યારે હશે. આવ્યા હોય તે વખતે એ લોકો એટલા ફ્રસ્ટ્રેટેડ હોય બધી જગ્યાએથી અને તમારી પાસે આવે છે આવે છે. તો એને સમજાવવા માટે કે એને કરવા માટે એક ટ્રસ્ટ બિલ્ડ કરવા માટે આપણે શું કરવું જોઈએ, એટલે એઝ એ ડૉક્ટર તમે શું એડવાઇસ કરી શકો છો? ડૉક્ટર તરીકે ધેર આઝ અમારા ફિક્સ ડિક્ટમ હોય છે કે તમે આવું આવું કરવું જોઈએ. બિંગ અ ડૉક્ટર હું થોડું માનું છું કે દર્દીને ઓવર પ્રોમિસ રોગની ક્ષમતા કરતાં વધારે પણ ના બતાવવું જોઈએ, ઓછો પણ ના બતાવવું જોઈએ. ઓછી ક્ષમતા છે દેટ ઇઝ કોલ્ડ ફોલ્સ પ્રોમિસ, એ ના કરવું જોઈએ. સમટાઈમ્સ તમારે બધા ડૉક્ટરો બધી સારવાર ના કરી શકે. કોઈક વખત તમારે એ દર્દીને એના ચોક્કસ રોગના નિષ્ણાત જોડે મોકલવો પડે. યુ હેવ ટુ બી ફ્રેન્ક ઇનફ કે ભાઈ આ મારા કાર્યક્ષેત્રની બહાર છે, યુ કેન ગો હેડ. ઓકે ઘણી વખત દર્દીને રોગની જટિલતા સમજાવવા માટે સરળ પદ્ધતિઓ અપનાવવી પડે. અને કોસ્ટ એક એવો ફેક્ટર છે કે જે બંને બાજુ એ સૌથી concern તરત જ પેશન્ટને એવું લાગશે, થોડું વધારે પૈસા હશે એટલે પેશન્ટને લાગશે કે આ ડૉક્ટર કંઈ અલગ કરી રહ્યો કરી છે. રહ્યા છે. પણ કેટલી વખત એવું હોય છે કે અમુક ટ્રીટમેન્ટ જ એવી હોય છે જે કોસ્ટલી હોય કોસ્ટલી હોય છે. સમ છે. ટ્રીટમેન્ટ આર કોસ્ટલી જે આખું ઇન્સ્ટ્રુમેન્ટ હોય તમારા એ બધી કોસ્ટ આખી વધી જતી હોય વધી છે. જતો છે. એટલે મેડિકલ ટ્રીટમેન્ટ આજકાલ ઘણી કોસ્ટલી પણ થઈ છે, સારી પણ થઈ છે, સેફ પણ થઈ છે. બટ પૈસાનો વધારો એની જોડે એટેચ બેનિફિટ ઇન્ડિયાની છે. અંદર મેડિકલ આપણે બહુ સારું થયું સર. મેં એકચ્યુઅલી હું પેરામેડિકલ છું, તમને ખબર છે. તો અમારે ત્યાં હું 2-3 પેશન્ટ એવા આવેલા કે જેમને બહાર આઉટ ઓફ ઇન્ડિયાની અંદર એ લોકોને એપોઇન્ટમેન્ટ નથી મળતી અને ઇન્ડિયામાં આવીને 4 કલાકની અંદર એ લોકો ટ્રીટમેન્ટ તો નહીં એમ કે એટલે ડાયગ્નોઝ કરાવી અને શું છે એવું ખબર પાડીને જતા રહેશે. તો એ આપણે ત્યાં વધારે છે એમ કે ઇટ ઇઝ ટ્રુ. ઇન્ડિયામાં ટ્રીટમેન્ટની અવેલેબિલિટી અને એપોઇન્ટમેન્ટ બહુ જ શોર્ટ છે કમ્પેર ટુ વેસ્ટર્ન કન્ટ્રી. વી આર બ્લેસ ઇન ધીસ વે. અને આજની તારીખે પણ અમે જોઈએ છીએ કે જે અહીંયાનો ઇન્ડિયન ડિસ્પોરા જે તે ફોરેનમાં રહેવા ગયા હોય એ લોકોનું વિશ્વાસપાત્ર ટ્રીટમેન્ટ એ હજુ પણ ઇન્ડિયા જ છે. એ લોકો ઇન્ડિયામાં આવીને જ કરાવે એ છે. લોકો અહીંયા કરાવે અમને છે. એ જોઈને ખુશી થાય છે. ભલે ત્યાં થોડી ટિકિટ મોંઘી થશે પણ અહીંયા આવીને ટ્રીટમેન્ટ કરાવો તો એની fast સાથે થશે. એની સાથે પણ સસ્તું પડે છે. બહુ સસ્તું પડે. સમ ટ્રીટમેન્ટ તમે અહીંયા કરાવો, ફ્લાઇટની ટિકિટ લો તોય સસ્તું પડે છે. ઇવન સમ ત્યાંના પૈસા ઇન્વેસ્ટિગેશન. પ્રમાણે ગણો એટલે તમારે તો ખરેખર. તો સર એક ફાઇનલ અમને એવું કહો કે પેશન્ટ પાસેથી ડૉક્ટર તરીકે તમે કેવી આશા રાખો છો? આજે તમે ટ્રીટમેન્ટ કરો છો, એને સમજાવો છો, તો એ પેશન્ટ પાસેથી તમે શું એક્સપેક્ટ કરો છો કે એ એવી રીતે ટ્રીટ કરે તમને? અમે દર્દી પાસેથી 2 જ વસ્તુ આશા રાખીએ છીએ. એક, રાઇટ ડૉક્ટર સિલેક્શન, યોગ્ય ડૉક્ટરની પસંદગી. ઓકે એ ડૉક્ટરના અને આજના જમાનામાં એ અઘરું પણ નથી. આમાં 2 વસ્તુ તમને ગાઈડ કરી શકે. એક, તમારા ફેમિલીમાં મેડિકલ ડૉક્ટર હોય કે પેરામેડિકલ ડૉક્ટર હોય તે તમને ગાઈડ કરે કે આ રોગ માટે આ નિષ્ણાત ડૉક્ટર માટે જવું જરૂરી છે. એન્ડ સેકન્ડ, મેં તમને કીધું એ પ્રમાણે કે ધેટ ઇઝ કોલ્ડ ફેથ. આઈ કેન ટેલ યુ અ સ્મોલ સ્ટોરી. 2 છોકરીઓ હતી. એક છોકરી પાસે બહુ જ સરસ ચોકલેટ્સ હતી અને બીજી છોકરી પાસે બંને સાત વર્ષે મસ્ત ટોય હતા. બંને નક્કી કર્યું કે આજે સાંજે આપણે બેઠા થઈને હું મારી બધી 20 ચોકલેટ લઈશું તો બધા ટોયસ લાવશે. હવે ટોયવાળી છોકરી એક એ ઓછી અને બધી સ્વીટ લાવશે. હું મારા અડધા સારા ટોય લઈ ગયો. ચોકલેટવાળી છોકરી બધા ચોકલેટ્સ લઈને આવી અને ટોયવાળી હાફ લઈને આવી. દે ઇટ ટુગેધર. એ લોકો રમ્યા, ખાધું પીધું, બહુ રમ્યા, આરામ કર્યા. બંને રાતે સૂવા ગયા. હવે ચોકલેટવાળી હતી, ખાઈ પીને રમીને સૂઈ ગઈ. નાવ કમ્સ ટુ ધ એ ટોયવાળી વિચાર્યું કે મેં તો મારા અડધા જ રમકડા લઈ ગયેલી અને એ જે ચોકલેટ લાવેલી એ પણ અડધી લાવી હશે. જો એની પાસે આટલી બધી સારી ચોકલેટ હશે તો જે રહી ગઈ હશે કેટલી સારી હશે. સો મોરલ ઓફ ધ સ્ટોરી, જે લોકો ટ્રસ્ટ નથી કરતા એ જ લોકો તકલીફમાં થાય છે. ઇન પેશન્ટ એન્ડ ડૉક્ટર ઇટ ઇઝ એ શક્ય છે કે તમે જે ડૉક્ટર પાસે ગયા હોય તમને કોઈ પણ કારણસર ન પર ટ્રસ્ટ નથી આવતો. ચેન્જ ધ ડૉક્ટર. શોધો, જાણો, પૂછો, ચેન્જ ધ ડૉક્ટર. જે ડૉક્ટરની પાસે તમે તમારી સારવાર કરવાનું નક્કી કરો, ગીવ હિમ ફૂલ ફેથ. હા. અમે પણ જોયું છે જે દર્દીઓ અમને પૂરેપૂરો વિશ્વાસ આપે છે, અંધવિશ્વાસ નથી વર્ડ વાપરતો, જે લોકો અમને પૂરેપૂરો વિશ્વાસ આપે છે તો
અમે એની સામે બહુ સારી રીતે કરી શકીએ. કોન્ફિડન્સ લેવલ વધી જાય, આપણે કશું એડિશનલ હો કરવું હોય તો આપણે કરી શકીએ એમ કે. અને અમુક માણસો જો કચકચ કરતા હોય તો આપણે થોડું એમ કે ભાઈ હા કચકચ, એટલે આમ રિસ્ક ના લઈ શકીએ આપણે, જો એ રિસ્ક એના માટે બેનિફિટ હોય તો. એવી ને ટ્રુ. આપણે પ્લેનમાં બેઠા હોઈએ તો પાયલોટને ભાઈ પેટ્રોલ બરાબર છે ને, આપણે ત્યાં ઉતરી વરસાદ નથી ને ટાયરમાં હવા બરાબર છે એવી આપણે એવું પૂછતા નથી. સો એનેસ્થેશિયા એન્ડ મેડિકલ ટ્રીટમેન્ટ લાઈક દેટ. દર્દી એ નાનું બાળક છે. અમે બધા દર્દીના ગમે તેટલા ક્વેશ્ચનોનો જવાબ આપવા બંધાયેલા છે, એ અમારા કાર્યક્ષેત્રમાં આવે છે. બટ છેલ્લે વિશ્વાસ મૂકો દર્દીના હાથમાં છે. આજકાલ તો પેલું ગૂગલ બાબા હો આવી ગયા છે ને, એટલે એની પર લોકો સર્ચ કરીને તમને એવા ક્વેશ્ચનો પૂછતા. ગૂગલ અમને હેલ્પ નહીં કરતું, અમને હેરાન કરે છે. અરે સાહેબ, મારો એક્સપિરિયન્સ કહી દઉં. એક વખત મને ગળાની અંદર અહીં દુખતું હતું, મેં ગૂગલ સર્ચ કર્યું અને એણે કઈ સુધી કેન્સર સુધી મને બતાવી દીધું. અને ખરેખર હું અડધો દિવસ એટલો હેરાન રહ્યો. અને પછી હું ENT પાસે ગયો અને એમણે કીધું કશું નથી ભાઈ, એટલે થોડું ઇન્ફેક્શન થયું છે, આ દવાઓ આપી અને એક જ ડોઝની અંદર મને દુખાવો જતો રહ્યો અને હજુ સુધી કશું નથી. તો એ જે ટેન્શન મને વધી ગયું હતું. એટલે એસે એમ કે ગૂગલ કેવું છે તમારા હિસાબે, શું છે આ વસ્તુ, બેનિફિટ ખરી કે? અમારા ફિલ્ડમાં એક બહુ મસ્ત કહેવત છે કે હાફ નોલેજ ઇઝ પોઈઝન. તમારું અડધું જ્ઞાન છે ને એ ઝેર બરાબર છે. સો રાધર ગૂગલમાંથી પૂછવા કરતાં આસ્ક યોર ડૉક્ટર. હું દરેક દર્દીઓને કહું છું, નાના બાળક બનો, નોટપેન લો, તમારા બધા ક્વેશ્ચન લખી નાખો, પૂછી લો ડૉક્ટરને, હી વિલ આન્સર. પણ ડૉક્ટરે હોય એવું કેવું જોઈએ ને કે અમુક ડૉક્ટર એવા હોય છે કે આમ કે થોડા નહીં, ઇટ્સ કમ ઇન ધ પાર્ટ. ડૉક્ટર જવાબ આપવા બંધાયેલા છે અને બંધાવું જોઈએ. ઓફિસમાં જાય છે એટલે ઘણા લોકોના મોઢા બંધ થઈ જતા હોય છે, પણ ડૉક્ટરને વધારે નથી પૂછવું, આ કરી જશે. દેટ ફિયર શુડ નોટ બી દેર. જ્યાં વિશ્વાસ હોય ને ત્યાં ડર ના હોવો જોઈએ. તો સર, ઘણી વખત આપણે જોયું હશે કે જ્યારે ઓપરેશન કરતાં પહેલાં ભૂખ્યા રાખવાનું એક સ્ટેજ આવે છે કે ભૂખ્યા રહેવાનું હોય. અલગ અલગ ઓપરેશનમાં અલગ અલગ ટાઈમિંગ હોય છે, 3 કલાક, 5 કલાક, 7 કલાક એવું ભૂખ્યા રહેવાનું. તો એ કેટલું સિરિયસ છે? કેમ કે લોકો, મેં જોયું છે કે NBM રાખવાનું કહીએ એટલે NBM એટલે નીલ બાય માઉથ, એટલે મોઢા વાટે કશું જવું ના જોઈએ. તો લોકો કેટલા અવેર હોય છે? તમારી જોડે તમે આટલું વખત એનેસ્થેસિયા કરાવો તો કેવી રીતે લોકો પ્રેઝન્ટ કરતા હોય છે, અને એનાથી શું નુકસાન થઈ શકે જો એ ભૂખ્યો ના રહીને આવે તો? યસ, કોઈપણ ઓપરેશન, પ્લાન કે ઇમરજન્સી ઓપરેશન કરતાં પહેલાં અને સ્પેશિયલી એનેસ્થેસિયા આપતા પહેલાં દર્દીનું પેટ ખાલી હોવું જરૂરી છે. એ ઉંમર પ્રમાણે, રોગ પ્રમાણે અમે કરતા હોઈએ છીએ. આ એક બહુ મોટો ટૉપિક હોય છે જ્યાં વિશ્વાસ કામ કરવો જોઈએ. દરેક દર્દી અને સ્પેશિયલી નાના બાળકોમાં મા બાપને છોકરાને ભૂખ્યો, બાળક રોગમાં છે, તકલીફમાં છે અને એને ખવડાવો નહીં, તો આ એક થોડી બહુ ખરાબ અમાનવીય સ્થિતિ જેવું ઊભું થાય છે, જે આપણે ડૉક્ટરોને જવાબદાર ગણતા હોય છે અને એ લોકો અમારી વાત નથી સાંભળતા. અમને દર્દીનું પેટ ખાલી જોઈએ. અમને કોઈ દર્દી જોઈએ કોઈ દુશ્મન નથી. દર્દી ખાઈ પીએ, અમે ખુશ છીએ. બટ એનેસ્થેશિયા આપતા પહેલાં, એનેસ્થેશિયામાં અમે પેશન્ટને બેહોશ કરીએ કે અડધો બેહોશ કરીએ. એમાં અમુક કન્ડિશનમાં જે પેટમાં ખોરાક હોય છે કે પ્રવાહી હોય છે એ પાછું આવીને ફેફસામાં જઈ શકે. અમારી ભાષામાં એને પલ્મોનરી એસ્પિરેશન કહેવાય. આવી કશી તકલીફ થાય તો એ બહુ જ ગંભીર પ્રકારની કોમ્પ્લિકેશન છે, જે આપણે જસ્ટ દર્દીને ભૂખ્યા રાખવાથી એવોઇડ કરી શકીએ છીએ. અને દેર આર ઘણા બધા કેસીસ આવા થયા છે, રિપોર્ટેડ થયા છે. એના પર એક પિક્ચરે બન્યું છે, અંકુર અરોરા મર્ડર કેસ. આ વસ્તુ પર એક આખું પિક્ચર બન્યું છે. અને હું દરેકને આશ્વાસન આપવા માગું છું કે અમે દુશ્મન નથી. અમને દર્દીને ભૂખ્યા રાખીને કોઈ મજા નથી આવતી. દર્દીને અમે જેટલો ભૂખ્યો રાખ્યો છે, અમે એનાથી ડબલ પોષણ એના નસમાંથી આપી દઈશું. આમાં કોઈ દર્દીને અમે સ્ટાર્વ કે ડિહાઇડ્રેશન નહીં થવા દઈએ, એને ભૂખ્યો નહીં રહેવા દઈએ. ખાલી પેટ ખાલી હશે, દર્દી ભૂખ્યો નહીં હોય. પણ સ્પેશિયલી બચ્ચાઓમાં તો એ બહુ ડિફિકલ્ટ હોતું હોય છે. બચ્ચાઓમાં ડિફિકલ્ટ હોતું હોય છે. ફાધરને સમજાય, મધરનું દિલ કચવાઈ જાય, મધરને સમજાય, ફાધરનું સમજાય. કોઈ ખવડાવી લે, બચ્ચું ભૂખ્યું હોય ને શાંત કરવા માટે પણ દૂધ પીવડાવી દે. સો અમે એના દેખ્યું છે કે બાળકોમાં એ તકલીફ હોય છે. તો આવા સમયે જ્યારે ડૉક્ટર તમને કોઈ સલાહ આવે ઓપરેશન પહેલાંની કે આવું આવું કરજો, વિશ્વાસ રાખો, શંકા હોય પૂછી લો કેમ કરવા માગો છો, બટ ફોલો.
એટલે આ વાત અમારા દર્શકો અને જે આ વિડીયો જોવે છે એ બધાને ખરેખર ધ્યાન રાખવા જેવી વાત છે કે જ્યારે ડૉક્ટર કહેતું હોય કે NBM રહેવાનું છે, કશું ખાવા પીવાનું નથી, તો તમારે કશું ખાવા પીવાનું ના હોય, કેમ કે નહીં તો આગળ જતાં તમારા ઓપરેશનની અંદર કે બીજા કોઈ પણ પ્રોસિજરની અંદર તમને તકલીફ આવી શકતી હોય છે. તો સર, હવે હું તમને એવા ક્વેશ્ચન પૂછું છું જે મેં જનરલી બધા બહુ પાસેથી સાંભળ્યા છે, અને એ એનેસ્થેસિયા રિલેટેડ નથી, પણ એઝ એ તમે ડૉક્ટર છો તો હું તમને એ ક્વેશ્ચન પૂછું છું. આલ્કોહોલિક એક બહુ મોટો ટૉપિક છે અને બધા બહુ અમારી જોડે વાત કરતા હોય છે, ફ્રેન્ડ્સને બધા પૂછતા હોય છે. મેં જ્યારે પોડકાસ્ટનું બધા ફ્રેન્ડ્સ જોડે શેર કર્યું તો બધા એવું કહેતા હોય કે યાર મારા તરફથી આ ક્વેશ્ચન પૂછજે, તો હું એવા ક્વેશ્ચન તમારી સામે રાખું છું. હવે બધા બહુ એવા એમ કે લોકોને એવું લાગે છે કે આલ્કોહોલ પીધા પછી તમે વધારે ખાઈ લો તો આલ્કોહોલનું પ્રમાણ ઓછું થઈ જાય શરીરની અંદર. આ એકદમ હું તમને દેશી ટિપિકલ સવાલ પૂછું છું, જે લોકોએ મને જે શબ્દમાં કીધા છે, જે ભાષામાં કીધા છે એ ભાષામાં હું તમને કહું છું કે જેટલું વધારે આલ્કોહોલ પીવો એટલું ખાવાનું. કોઈ માણસ એમ કે આલ્કોહોલથી એને નુકસાન થયું હોય તો એ કે આ ખાતો નહીં હોય આલ્કોહોલ પછી એટલે આ નુકસાન થયું છે. લોકો આવું માનતા હોય છે. ખાવાથી કોઈ તકલીફ ના થાય. લોકો જનરલી આલ્કોહોલ પીધા પછી ઓવરડોઝ થાય તો વોમિટિંગ થતી હોય છે, એટલે લોકો એના પછી ખાતા હોય છે. આલ્કોહોલ પછી તમે ખાવાનું લો તો આલ્કોહોલ તમારા બોડીમાં ધીમે ધીમે બ્લડ સ્ટ્રીમમાં આવે તો ઇફેક્ટ લાંબી ચાલે, એ જ કારણ હોઈ શકે. બાકી આલ્કોહોલને ખાવાને કોઈ લેવા દેવા નથી. આલ્કોહોલ પીધા પછી વધારે ખાવું જોઈએ કે ઓછું ખાવું જોઈએ? ખાવું જ જોઈએ, આલ્કોહોલ ના પીવો જોઈએ. એ તો મેઇન છે, પણ હવે જેને આદત છે, જે લોકો પીએ છે, ખાવાનું તો તમે પૌષ્ટિકની જેટલું ખાતો હોય ખાવું જોઈએ. હા, પણ આલ્કોહોલ ડાયજેસ્ટિવ સિસ્ટમને લો કરે એવું કંઈ? આલ્કોહોલ શરીરમાં તમે જ્યાં આંગળી મૂકો ને ત્યાં નુકસાન કરે. ઓકે, તમે વાત કરી છે તો આલ્કોહોલ આપણા ઇન્ટેસ્ટાઇનના ઘણા બધા ફંક્શન અફેક્ટ કરે. એમાંથી એક ફંક્શન છે ઇટ્સ લાઇક અ સ્પિરિટ. એ આપણા આંતરડામાં રહેલા તંદુરસ્ત કે હેલ્ધી બેક્ટેરિયાને કિલ કરે, તો આપણને ઘણા બધા વિટામિનની ઉણપ થઈ શકે, B12 આ તે બધા ઉણપ થઈ શકે. ખાવાથી ફૂલફિલ થઈ જાય પાછું એવું હોય. લોકોને એવું હોય છે કે ભાઈ હું ખાઈશ એટલે ભાઈ નોનવેજ લોકો જનરલી ખાતા કે જે પ્રોટીન વિટામિન જે ઉણપ થઈ હશે તે પાછું ખાઈશું એટલે આવી જશે. લોકો દારૂ નથી પીતા તો એમને B12 ઉણપ છે. તમે દારૂ પીતા પછી એવું શું ખાવાના છે કે એ પણ રિપ્લેસ થઈ હશે? ઇટ્સ અ રોંગ બિલીફ. આપણે આલ્કોહોલ કન્ઝ્યુમ કરીએ પછી પાણી પીવાનું કેટલું મહત્વ છે સર? પાણી કેટલું પીવું? આલ્કોહોલ કોઝિસ ડાયુરેસિસ. તમે બહુ આલ્કોહોલ પીવો તો તમને બહુ પેશાબ થાય. બહુ પેશાબ થાય તો શરીરમાં પાણી ઘટી જાય. ઓકે, પણ એટલું ગંભીર ના હોય, પણ પાણી પીવું જોઈએ. પણ આલ્કોહોલ પીધા પછી કોઈને કશું ખાવા પીવાનું યાદ રહે નહીં. સર, હવે અમને એવું કહો કે મેડિકલ ઇમરજન્સી એટલે શું કહેવાય અને ક્યારે તમારે ડૉક્ટરને બતાવવા જવું પડે? ઓકે, મસ્ત ટોપિક તે છેડ્યો છે. સાદી ભાષામાં સમજાવો, ઇમરજન્સી કે જ્યારે પણ કોઈ તમારા જીવ કે અવયવને જોખમ હોય એને ઇમરજન્સી કહેવાય સાદી ભાષામાં. ઓકે, હવે ઇમરજન્સી એવી છે કે સામાન્ય માણસને ખબર ના હોય કે મને ઇમરજન્સી થઈ છે કે નહીં, એ ડૉક્ટર નથી. સો ઇમરજન્સીમાં તમારે ડૉક્ટર પાસે વહેલી તકે જવું જરૂરી છે. બરાબર. સર, એવી કેવી કન્ડિશન છે કે કઈ કન્ડિશન કહેવાય છે જેની અંદર તમારે તાત્કાલિક ડૉક્ટર પાસે જવું જ જોઈએ? તો એના વિશે અમને થોડું માહિતી. there ઘણી બધી કન્ડિશન છે, પણ હું વાત કરીએ તો થોડી કરું છું. તમને સ્પેશિયલ સેન્સીસ, દેખાવ, સંભળાવ, ફીલ કરવું, ચાલવું, બોલવું, આ બધું અફેક્ટ થાય. સ્પેશિયલ સેન્સીસ અફેક્ટ થાય. ઓકે, અચાનક બંધ થઈ જાય, કામ કરતી ખોટવાય, ઇટ ઇઝ ઇમરજન્સી. ઉદાહરણ તરીકે તમે અનકોન્શિયસ થઈ જાઓ, કોઈ પણ કારણ ગમે ત્યાં, યુ હેવ ટુ રશ ટુ ધ બોડી. તમારે ડૉક્ટર કે હોસ્પિટલનો કોન્ટેક્ટ કરવાનો. બીજી પણ કન્ડિશન છે, સદંતર દેખાવાનું બંધ થઈ જવું, અચાનક જ દેખાવાનું બંધ થઈ જવું, બોલવામાં જીભ થપથપાવી, ચાલવામાં બેલેન્સ ના રહે, તમને શરીરના કોઈ પણ છિદ્રમાંથી બ્લીડિંગ આવવા માંડે. ઓકે, તમને છાતીમાં દુખાવો થાય, ડાબી કે જમણી ગમે ત્યાં. ઓકે, તમને અચાનક પેટમાં દુખાવો થાય. આ બધી કન્ડિશન, આમ તો ઘણી બધી કન્ડિશન છે, પણ આ જે કોમન છે એ મેં તમને સમજાવી. આવી કન્ડિશનમાં તમારે ડૉક્ટર પાસે કે હોસ્પિટલમાં બને એટલા વહેલા જવું. ઓકે, ઇઝ અ સ્ટ્રેટ વે ઇન્ડિકેશન કે તમારે પહોંચી જ જવાનું ડૉક્ટર. આ બધી ઘણી બધી છે, પણ આ છે.
તો લોકો ફોન કન્સલ્ટન્સી કરતા હોય છે, તો એ આવામાં કયામાં કામ લાગે અને ફિઝિકલી ફોન કન્સલ્ટન્સી ફક્ત ને ફક્ત તમને એક જ વસ્તુમાં ગાઈડ કરે કે તમારે ક્યાં જવાનું છે, પણ તમારે જવું જરૂરી છે. અમારા મેડિકલ સાયન્સમાં અમે પેશન્ટને વાત કરીને ટ્રીટ નથી કરતા. અમારે પેશન્ટને એક્ઝામિનેશન કરવું પડે, એના માટે વી નીડ આઈઝ, વી નીડ હેન્ડ, વી નીડ ટચ. અમારે ઇન્સ્ટ્રુમેન્ટ હોય, સ્ટેથોસ્કોપ, વી હેવ ટુ એસેસ, ઘણા બધા મેડિકલ પેરામીટર્સ લેવાના હોય. આ બધી વસ્તુઓ ફોન પર અશક્ય છે. ફોન પર તમે ખાલી પૂછીને સારવાર કરી શકો, એ જે ઘણી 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 અપૂરતી છે. ફોન કન્સલ્ટેશનમાં એક જ એન્ડમાં રિસ્ક હોય છે, એ છે પેશન્ટ સાઇડ. સો એન ઇમરજન્સી ડોન્ટ રિલાય ઓન ફોન, રિસ્ક ટુ ડૉક્ટર. ધીઝ આર ધ ઇમરજન્સીસ. ઘણા બધા લોકો એવું હોય છે કે ફીવર આવતો હોય છે તો ઘરે ગોળી લઈ લેતા હોય છે, રહેતા હોય, તો એ ક્યાં સુધી રહેવાય? એટલે કેટલો પીરિયડ એવું હોય કે ઘરમાં આપણે સ્ટેબલ રહી શકીએ ને પછી આપણે ડૉક્ટરને મળવું જ પડે? એમ ફીવર એ એક જાતનો પોતાનો સિમ્ટમ્સ છે કે દર્દીને ડૉક્ટર પાસે જવાની જરૂર છે. હું સાદી ગણિત કહું છું. આજના જમાનામાં લોકો ઘણી વખત જાતે સેલ્ફ મેડિકેશન કરે છે. તમારી જાતને ન્યાય આપો. જુઓ, કાલ કરતાં આજે, સવાર કરતાં સાંજે મારા રોગમાં તકલીફ પડી છે, સુધારો થયો છે, તમે જોખમ લઈ શકો. હું એને જોખમ કહું છું. પણ જો તમને લાગે કે આ નથી સારું થઈ રહ્યું, ગો ટુ ધ ડૉક્ટર. ડૉક્ટર પાસે જાઓ. અગેન ફોન નહીં, રૂબરૂ જાઓ. ઘણા બધા લોકો પેલું એસિડિટી થઈ દુખ્યા હોય છે, પેટમાં દુખે તો કે એસિડિટી થઈ હશે, છાતીમાં દુખે એસિડિટી, તો એમાં ડાયરેક્ટ તમારે ડૉક્ટર પાસે જવું જ જોઈએ. અને બતાવવું તો જોઈએ તમારે, ડૉક્ટરને બતાવવું જોઈએ. મેં તમને કીધું ને, છાતીમાં દુખાવો કે આ તે. અને દરેક મોટું ડિસીઝ ઘણી વખત નાના મોટા એલાર્મ આપે છે, ઘણી વખત નથી આપતા, પણ જે આ ગણાયા એમાં તમારે પહોંચવું જોઈએ. ઇમરજન્સી સમજવાની, ઇમરજન્સીને ઇમરજન્સી તરીકે રિસ્પેક્ટ આપવાનું, નહીં તો એ આપણને રિસ્પેક્ટ નહીં આપે. સાહેબ, એક અમારા વોચમેન હતા, જેમને અચાનક જ એમ કે બ્લડ પ્રેશર અમે ચેક કર્યું તો 160 હતું બાય 100 એમ કે, અને 4-5 દિવસ પછી જોયું તો એમને વોમિટિંગ શરૂ થઈ હતી ને એવું બધું થયું હતું, એનાથી હેમરેજ થઈ ગયું હતું. તો એ એવું થઈ શકે? પોસિબલ છે? આ એક બહુ કોમન તકલીફ છે લોકોમાં. મગજની નસો ફાટી જવી ડ્યુ ટુ હાઈ બ્લડ પ્રેશર. અમારી ભાષામાં હેમોરેજિક હાઇપરટેન્સિવ બ્રેન હેમરેજ કહેવાય છે. એ દુઃખની વસ્તુ છે કે ઇન્ડિયામાં આજની તારીખે પણ જોઈએ ને તો 50%, 40થી 50% જે બ્રેન હેમરેજના કેસીસ હોય છે, એક્સિડન્ટ પછી આ સૌથી મોટું કારણ હોય છે. આનું કારણ એ છે કે દર્દી કાં તો બ્લડ પ્રેશર હશે, દવા નહીં લેતો હોય, અને એનાથી પણ મોટું કારણ હોય છે દવા લેવાનું અનિયમિત કરે અથવા તો બંધ કરે, તો આવું થતું હોય છે. તો આ બહુ મોટું કારણ છે. જે આટલી મોટી તકલીફ રેગ્યુલર દવા લેવાથી સારવાર થઈ શકે કે બચી શકો, તો એ બહુ નાની કિંમત છે. પણ એ 3-4 દિવસ પછી એવું પ્રેઝન્ટ થઈ શકે આપણે, એટલે ખબર ના હોય પેશન્ટ? પોસિબલ છે. ઘણા બધા દર્દીઓને બ્લડ પ્રેશર હોય છે અને એ લોકો આ હેમરેજ લઈને આવે ત્યારે અમને ખબર પડે છે કે એમને બ્લડ પ્રેશર વખતથી હશે. આ 1-2 મહિના કે 1-2 વર્ષનું કામ નથી, અને બંધ થતાં બહુ વાર લાગે. એટલે પહેલાં એમને ઇન્ડિકેશન મળ્યા હોય પણ એમણે ઇગ્નોર કર્યા હોય, અને એમને સાદી ભાષામાં આપણે કોઈને પૂછીએ, ભાઈ તમને બ્લડ પ્રેશરની બીમારી છે? ના સાહેબ, આપણે તો બરાબર છે. તમે છેલ્લે તમારું બ્લડ પ્રેશર ક્યાંય ચેક કરાયેલું? અરે સાહેબ, મેં તો નથી કરાયું. લોકો શરમાય છે. આ વસ્તુ એકચ્યુઅલી અવેરનેસ હોવી જોઈએ, પણ શરમાય છે. અને હવે તો નાના બાળકોમાં પણ એવું થવા માંડ્યું છે. નાના ઘણા બધા બાળકોની હાઇપરટેન્સિવ હવે અર્લી એજમાં આવી ગયું છે ડ્યુ ટુ લાઇફસ્ટાઈલ જે ગણો, પણ ઇટ્સ કમ ઇન અર્લી એજ. પહેલાં જેટલા હતા કે આપણા પપ્પા કે ફાધર દાદાના જમાનામાં તો બીપી હતું નહીં, બીજે 40-50 વર્ષ રાજયોગ કહેવાતા, રાજયોગમાં જ સામેલ થઈ ગયા. રાજાઓના થતા હતા, સામાન્ય પ્રજાને કોઈ દિવસ ના હતા. હવે બધા જ રાજા થઈ ગયા. આજની સામાન્ય પ્રજાનું રહેણી કરની રાજા જેવી જ છે. કશું થયું, બાઇક લઈને જાઓ એટલે ચાલવાનું અટકી ગયું, ખાવાનું સારું, એ ફેક્ટર ખરા. સર, અમને એવું કહો કે તમે ઘરે બ્લડ પ્રેશર આપણે ચેક કરીએ છીએ, તો નોર્મલ બ્લડ પ્રેશર કેટલું હોય? એમ ઉંમર પ્રમાણે અને એના પ્રમાણે સામાન્ય અમે એક લિમિટ સેટ કરી કે એનાથી વધારે બીપી ના જવું જોઈએ. સામાન્યતઃ 140 કે 150ની વચ્ચે ઉપરનું હોવું જોઈએ. નીચેનું બીપી 90ની આસપાસ હોવું જોઈએ. એનાથી વધારે આવતું હોય તમારા ફિઝિશિયનને બતાવો, ટ્રીટમેન્ટ કરો. અને સર, હમણાં આ કોવિડ પછી લોકો પેલા પલ્સ ઓક્સિમીટરનો બહુ ઉપયોગ કરતા હોય, તો એની અંદર જે ઓક્સિજન SpO2 હોય છે, એનો શું રોલ હોય છે સર? એ ઓક્સિજન SpO2 આપણા શરીરમાં કેટલો ઓક્સિજન કેરી કરે છે બતાવે છે. સામાન્ય તેની વેલ્યુ 96 to 100ની વચ્ચે હોવી જોઈએ.
ઘણી વખત તમને અસ્થમા કે હોય કે ખાંસી હોય તો એ ઓછું થઈ શકે, બટ 90થી ઓછું હોય તો ડૉક્ટરને બતાવવું જોઈએ. અને પેલું પલ્સ હોય છે તેનું શું હોય સર? પલ્સ ઘણા લોકોને 100ની ઉપર જતા રહેતા હોય છે, ઘણા 60-70ની અંદર રમતા હોય છે, કેવું હોય છે? પલ્સનું વેરિએશન બહુ વધારે હોય છે. સામાન્યતઃ 60થી 120 અમે નોર્મલ ગણતા હોય છે, પણ એ પણ ઉંમર અને તમે કઈ પ્રકારની દવા લો છો એનાથી પણ વેરી થતા હોય છે. નીચે જાય તો એ તકલીફ થાય અને 120ની ઉપર જાય તકલીફ ના થાય. ઘણા લોકો મેં દેખ્યા છે 50 સાથે જીવે, બટ આ નોર્મલ રેન્જ છે. એથ્લેટનું ઓછું હોય, એથ્લેટનું હાર્ટ મજબૂત હોય, જે આપણું કામ 100 વખત ધબકીને કરે એમનું 50 વખત ધબકીને કરે. એટલે આ જે બતાવે તે હાર્ટ કેટલી વખતે પંપ એક મિનિટમાં કેટલી વખત ધબકે છે એનો જ આપણે મેઝરમેન્ટ જોઈએ છે. ઓકે, કેમ કે કોવિડની અંદર આ લોકો બધું બહુ જ ચાલ્યું છે અને હવે બધા પાસે ઘરમાં આ પલ્સ ઓક્સિમીટર થઈ ગયા છે. સર, આપણે પહેલાં વાત કરી એવી રીતે લોકો છે તે બધા એક્સેપ્ટ નથી કરી શકતા કે મને રોગ થયો છે અને એ લોકોને એવું લાગે છે કે આ રોગ મને જ કમ થાય, તો એનાથી એ કેટલું ડેન્જરસ હોય એમને માટે? એમ કે આ એક સમજવા જેવી વસ્તુ છે કે રોગ નો વન લાઈક, કોઈને રોગિષ્ટ થવું ગમતું હોતું નથી. અને બીજી પણ વસ્તુ છે કે કોઈને લેબલ થયો કે મને આ રોગ છે એનો દવા લો છું, એ પણ થોડું અસ્વીકાર્ય હોય છે. બટ મારા મંતવ્ય પ્રમાણે ઘણી વખત રોગને સ્વીકારી લેવાથી તમારું અડધું કામ આસાન થઈ જતું હોય છે. જેવી રીતે આપણે વાત કરી કે તમને બ્લડ પ્રેશર છે, તમે દવા લો છો, આજે તમારું બીપી છે, તમે આજે બીપીની દવા સવાર સાંજ લીધી, તમારું બીપી 140 ઉપરનું 90થી નીચે રહ્યો, આજે તમે બીપીથી ફ્રી છો, તમે દવા લીધી છે પણ તમે રોગથી ફ્રી છો, ડિસીઝની જે તમારા લઈ લીધા, દવા લઈ લીધી છે અને યુ આર આઉટ ઓફ ફ્રી, ડિસીઝની તમારા પર અસર ના થાય. મારા આટલા પ્રેક્ટિસ પ્રમાણે અને જે પ્રમાણે હું વાંચન જે પ્રમાણે હું પર્સનલી એવું માનું છું કે અત્યારના 70% ડિસીઝ ફક્ત ને ફક્ત સ્વચ્છતાથી, પૌષ્ટિક ખોરાકથી અને થોડીક કસરત કરવાથી તમે એવોઇડ કરી શકો. 70% ડિસીઝ આ ત્રણના અભાવના લીધે થાય છે અને જો તમે આ ત્રણ તમારા લાઈફમાં ઉતારી દો તો યુ કેન સેવ. આ બધાને ખબર હોય પણ કોઈ ફોલો નથી કરતું. દેટ્સ ટ્રુ. અને બાકીના 30% ડિસીઝ એવા હોય છે કે આ તમે ગમે તે કરી શકો પણ એને પ્રિવેન્ટ ના કરી શકો. આવા સમયે કન્સલ્ટ ધ ડૉક્ટર, ટેક અ ટ્રીટમેન્ટ. મેં જોયા છે કે તમે એક્સરસાઇઝ કરતા હોય છો, તમે ટ્રાયથલોન કરતા હોય છો, મેરેથોન કરતા હોય છો, તો એ શરૂઆત ક્યાંથી થઈ અને એના ઇન્સ્પિરેશન એટલે એનો ફાયદા શું છે? એટલે એ કરવાથી કસરતથી ફાયદા છે જ. ઘણી વખત તમને સાહેબ સોટી માય ને પછી વિદ્યા આવે. સમટાઈમ્સ તમને કોઈ ડિસીઝ આવી જાય, એ પ્રિવેન્ટ ના કરવા માટે કે એને ઓછું કરવા માટે તમે કરો. મારું પણ એ જ કારણ છે. બટ એક્સરસાઇઝ ઘણી બધી રીતે યુઝફુલ છે. તેમના ફાયદા ગણાવવા જાઓ તો આપણે એક અલગ પોડકાસ્ટ કરવો પડે. બટ આમાં તમને કેલરી બેલેન્સ રહે, વજન ઘટે નહીં, ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરના પ્રિવેન્શનમાં આનો બહુ મોટો હાથ છે. અને એક્સરસાઇઝ તમને એક જાતનું તમારા માઇન્ડનો તમારા બોડી પર કંટ્રોલ વધારે. ઘણી વખત આપણે આપણા બોડીની સરળતા ખાતર કે એના કમ્ફર્ટ ખાતર આપણે આપણા શરીરને નુકસાન કરતા હોઈએ છીએ. સો આવા કન્ડિશનમાં તમારા માઇન્ડ તમારા બોડીને કંટ્રોલ કરે, વિચ ઇઝ ગુડ. એ પેશન્ટ પણ શીખવાડે અને તમને કીપ ઓન વન થિંગ, એક વસ્તુને લાગી રહેવામાં એ બહુ સારી વસ્તુ છે. તો સર, તમે ટ્રાયથોલોન કરો છો તો એમાં ત્રણ વસ્તુ આવે છે, રનિંગ આવે, સ્વિમિંગ આવે અને સાયકલિંગ આવે. તો આ ત્રણમાંથી સૌથી વધારે બેનિફિટ બોડીને કયું આપે છે જેમાં લેસ ઇન્જરી હોય અને તમે એક્ટિવ રહી શકો? બેસ્ટ એક્સરસાઇઝ એ છે કે જે તમને ગમતી હોય. ઓકે. કારણ કે એક્સરસાઇઝ ખરાબ વધારે સારી નથી હોતી. લોકો ગમતું નથી એટલે કન્ટિન્યુ નથી કરતા. જે તમને ગમતું હોય તમે લાંબો કન્ટિન્યુ કરી શકો. મારા હિસાબથી સ્વિમિંગ ઇઝ વન ઓફ ધ બેસ્ટ એક્સરસાઇઝ આઈ હેવ એક્સપિરિયન્સ. બહુ સારી એક્સરસાઇઝ છે. એમાં તમારા શરીરના કોઈ પણ જોઈન્ટને નુકસાન ના થાય કે ઇમ્પેક્ટ ઇન્જરી ના થાય અને તમે થોડા સમયમાં બહુ સરસ કેલરીઝ બર્ન કરી શકો. ફોલોડ બાય સાયકલિંગ ઇઝ ગુડ, રનિંગ ઇઝ ગુડ. પણ દોડવું એ દરેકના બસની વાત નથી હોતી. ઇન્જરી હોય એક ફેક્ટર હોય છે. યસ, અમે એને અમારી ભાષામાં ઇમ્પેક્ટ કહીએ કે તમે જેટલું ગુરુત્વાકર્ષણની ઓપોઝ થશો એટલું વધારે તમને તકલીફ થશે. રનિંગમાં તમને ની કે એન્કલ થવાની ઇન્જરી થવાની શક્યતા વધારે છે. બટ અગેન આઈ સે
કોઈ પણ એક્સરસાઇઝ આજે ઈચ્છા થઈ ચલો ભાઈ હું 5 કિલો દોડી નાખું એવું નહીં કરો. 1 કિલોમીટર અડધા કિલોમીટર શરૂ કરો, ધીરે ધીરે શરૂ કરો. એક દિવસમાં આ માઉન્ટ એવરેસ્ટ ના પહોંચો, એના માટે તમારે વર્ષોની મહેનત કરવી પડે. તમે સર કઈ કઈ ઇવેન્ટો કરી છે અત્યાર સુધી? મેં હાફ આયરમેન કરી છે અને અરે વાહ. ફૂલ આયરમેન કરવાની ઈચ્છા છે. આયરમેન એટલે પેલા મિલિંદ સુમને સૌથી પહેલા ઇન્ડિયામાં આ લોન્ચ કર્યું હતું. Yes, એટલે એ જ. લોકોને ખબર નોલેજ આવ્યું હતું તે વખત. ત્યાં સુધી ત્યારે બહુ ખબર પડેલી નથી કે એમ. આયરમેન જેવી હોય છે. હા હા હા. તો એની અંદર શું હોય છે સર? આયરમેનમાં ફૂલ આયરમેનમાં તમારે 4 કિલોમીટર દરિયામાં સ્વિમિંગ કરવાનું હોય, ઓહ. 180 કિલોમીટર સાયકલિંગ કરવાની હોય અને પાછળથી 42 કિલોમીટર દોડવાનું હોય ફૂલ મેરેથોન જેટલું. અને આ બધું તમારે 16-17 કલાકની અંદર પૂરું કરવાનું હોય છે. ઓકે. મેં એનાથી અડધું કર્યું છે, મને આખું કરવાની ઈચ્છા છે. ઓહ, ચાલો હોપ કે તમારું એ સપનું જલ્દી પૂરું થાય. થેન્ક યુ. અને એને માટે કેટલી તૈયારીઓ કરવી પડે સર? કેવું હોય? કરવી પડે. યુ હેવ ટુ વર્ક 6 થી 10 મિનિટ પહેલાં અને દિવસમાં તમારે 2 થી 4 કલાક આપવા પડે. ઓહ, અને એટલો બહુ વધારે ટાઈમ ગયા. 2 કામ થી 4 કરે. કલાક. અને આ ગેમ બોડી કરતાં માઇન્ડની વધારે છે. તમારા માઇન્ડનો કંટ્રોલ આ બધા જ કહે છે. હમણાં મેં હાર્દિક પંડ્યાનો એક વિડીયો જોયો હતો. એણે એવું કીધું કે તમારું બોડી તો ટ્રેન થઈ જાય છે, તમારે માઇન્ડને ટ્રેન કરવું વધારે જરૂરી છે. એ વધારે એ છે એમ. અને અમારા પ્રોફેશનમાં હેલ્ધી માઇન્ડ, તંદુરસ્ત મગજ હંમેશા તંદુરસ્ત શરીરમાં હોય અને તંદુરસ્ત મગજ માટે બોડી તંદુરસ્ત રાખવું જરૂરી છે. રાખવું જરૂરી છે. એટલે બે વાયસા વર્ષા છે, એકબીજાને એમ કે તમારે કોમ્પ્લિમેન્ટ કરે. કોમ્પ્લિમેન્ટ કરવું પડે. હવે સર કોઈએ આજે તમારે જેવું સ્પોર્ટ્સ પર્સન બનવું છે કે ટ્રાયાથોલોન કરવી છે, તમે નહીં હું આવી રીતે ચાલુ કરવું છે, એક્ટિવલી તમે એક્સરસાઇઝ ચાલુ કરો છો, તો યુઝ્યુઅલી તમારે ક્વાર્ટરલી કે યરલી કેવા ટેસ્ટ કરાવવા જોઈએ, કેટલું તમારે જોવું જોઈએ, એટલે એમ કે મેડિકલી કેવું રીતે થાય એમ કે? જનરલી આજકાલ તમે સાંભળ્યું છે લોકોને જીમમાં હાર્ટ એટેક આવી ગયા કે થઈ ગયા. તમારે એક્સરસાઇઝ કરવી હોય તો 2 વસ્તુ તમારી બહુ હેલ્ધી હોવી જોઈએ. એક છે હૃદય અને બીજું છે ફેફસા. ઓકે. સો આ 2 વસ્તુ તમારે ચેક કરાવી લેવાની. અને આ વસ્તુની જરૂર પણ 35-40 વર્ષ પછી પડે છે. અમે એવું માની લઈએ છીએ કે 35 વર્ષના બધા યંગ જ હોય છે ને એ જે એક્સરસાઇઝ કરતા હશે તો યંગ જ હશે, ડિસીઝ ફ્રી હશે. સો એ વખતે પ્રિકોશન લઈ લેવાની કે જ્યારે તમે કોઈ મોટી ઇવેન્ટમાં જાઓ કે કશું મોટું કરવું હોય કે તમારે મોટું ટાર્ગેટ સેટ કરવું હોય તો તમારે એક વખત હાર્ટને લંગ ચેક કરી લેવાના. એને સામાન્યતઃ ઇસીજી કે એક દોડીને TMT કહેવાય. અને ફેફસા માટે તો બહુ નાની તપાસ છે, ફૂંકમાં આવીને પણ જોઈ શકાય. PFT પણ આ કરાવવું જ જોઈએ. કરવું જોઈએ. વેન યુ હેવ મોટું કરવું હોય તો કરવું જોઈએ. અને તમારે ધીરે ધીરે એક્સરસાઇઝ ચાલુ કરવી હોય તો ગ્રેજ્યુઅલી જ વધારવી જોઈએ સર? ઓલવેઝ તમારે એક્સરસાઇઝ ગ્રેજ્યુઅલી જ કરવી જોઈએ. દરેક લોકોને ટ્રાયથોન નથી કરતું, દરેક લોકોને માઉન્ટ એવરેસ્ટ નથી જતું. દિવસમાં 30 થી 45 મિનિટ અને અઠવાડિયામાં 5 થી 6 દિવસ પૂરતું છે. સામાન્ય એક્સરસાઇઝ. વોકિંગ કરો તો સમય વધારી દો, દોડો સફિશિયન્ટ છે, દોડો, સાયકલિંગ કરો. આ તે એક્સરસાઇઝ એવું નથી કે તમે જીમમાં જઈને જ કામ કરી શકો. એવું કહેવાય જ છે કે સૌથી હેલ્ધી પર્સન તમને રોડ પર દોડતા દેખાશે રાધર દેન જીમ. સો જીમ ઇઝ ગુડ બટ જીમ ઇઝ ધ ઓનલી વે ઓફ હેલ્થ ઇઝ નોટ ડેટ. તમે કોઈ સારો સ્પોર્ટ્સ રમી શકો, બેડમિન્ટન, ટેનિસ, ક્રિકેટ ઇઝ ઓલ્સો વન કાઇન્ડ ઓફ એક્સરસાઇઝ. તમે રમતું હોય તો સ્પોર્ટ્સ પણ કરી શકો. ઇટ વિલ ગીવ યુ સેમ બેનિફિટ. ઘણા બધા લોકોને સર એવું સાંભળતા જોયા છે કે કોઈ વધારે ચાલતું હોય તો બધા એવું કે ભાઈ તારા જોઈન્ટમાં તકલીફ થઈ જશે. આવું બેઝિક આ લોકોને નોલેજ એ શું હોય સર? એનાથી ચાલવાથી વધારે ચાલવાથી જોઈન્ટ બગડે એવું કંઈ થઈ શકે? એ વસ્તુ સાવ ખોટી છે કે વધારે ચાલવાથી જોઈન્ટમાં તકલીફ થઈ શકે. અને એ વસ્તુ પણ ખોટી છે વધારે ચાલવાનો એ નેસેસિટી છે. ચાલવાથી જે લોકો રેગ્યુલર ચાલતા હોય એમના ઢીંચણ કમજોર થવાને બદલે મજબૂત થાય. મજબૂત ઢીંચણ કે ની રોગ સામે વધારે પ્રતિકારક મળે અને ઢીંચણ છોડો ચાલનાનું હૃદય ઢીંચણ કરતાં વધારે મજબૂત હોય. પણ વધારે ચાલવાથી કોઈ ઇન્જરી કે there is no harm in extra work. એક્સ્ટ્રા વર્ક એની અંદર કશું નથી, કેમ કે લોકોની અંદર આ માન્યતા હોય કે જેટલું તમે વધારે there is no word like વધારે ચાલવાનો. ઓકે. there is no excess word. તે વર્ડ જ નહીં હતો. ચાલો. ઓકે. તો સર આજે તમારી જોડે આટલી બધી નોલેજ અમે લોકોએ મેળવ્યું અને ખરેખર આ બધું નોલેજ બહુ જરૂરી છે. અને હોપ કે અમારા દર્શકોને આ નોલેજથી કામ આવશે, એમની લાઈફની અંદર એ થોડું આગળ એક્સેસિવ કંઈ મદદ થઈ શકશે એમ કે ના નોલેજથી. તો થેન્ક યુ સો મચ. થેન્ક યુ વેરી મચ. શોમાં આવ્યા. અમે ફરીવાર તમને ફરીથી બોલાવીશું અને નવા આવા જ આપણે વિડીયો બનાવીશું. અને હું દર્શકોને પણ કહેવા માગું છું કે કોઈ પણ તમારો સવાલ હોય કે જે તમારે ડૉક્ટર રાજન સરને પૂછવો હોય તો તમે અમને કોમેન્ટની અંદર
કે અમને DM કરીને અમને સવાલ લખી શકો છો. જ્યારે બીજી વખત અમે એમની જોડે પોડકાસ્ટ શૂટ કરીશું ત્યારે એ સવાલને ઇન્ક્લુડ કરી અને એનો સચોટ માહિતી તમને આપવાની અમે કોશિશ કરીશું. તો થેન્ક યુ સો મચ. થેન્ક યુ શિવ ફોર કોલિંગ. થેન્ક યુ સર. વી હોપ કે તમને આજનો આ વિડીયો સારો લાગ્યો હશે, અને જો અમે તમને થોડું પણ નોલેજ આપ્યું હોય આ વિડીયો દ્વારા તો તમે અમારા વિડીયોને લાઈક કરો, અને આવા નવા વિડીયો તમારા સુધી જલ્દીમાં જલ્દી આવે એને માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.